હાય ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ઘઉંના લોટમાંથી બનતી ક્રિસ્પી પૂરી. દિવાળી પછી પણ મહેમાનોની અવરજવર થતી હોય છે, તો એમને પણ તમે સર્વ કરી શકો છો. પિકનિકમાં પણ સાથે લઈ જઈ શકો છો અને મહિના સુધી સ્ટોર કરીને ખાઈ શકો છો. ચાલો શરૂઆત કરીએ. અહીંયા ખલની અંદર 1 ટેબલસ્પૂન આખું જીરું, 1 ટેબલસ્પૂન સફેદ તલ, 1/2 ટીસ્પૂન અજમો એડ કરી દરદરું વાટી લેવાનું છે. વધારે પાવડર જેવું નહીં કરી નાખવાનું. આ રીતે મોટું મોટું જ વાટી લેવાનું છે. આ પ્રોસિજર આપણે એટલે કરી રહ્યા છીએ કે જ્યારે આપણે પૂરીઓ તળતા હોઈએ ત્યારે તલ ઉડે નહીં, જીરું ના ઉડે ફૂટીને, એટલે બળાય નહીં. એ માટે આ પ્રોસિજર કરીએ છીએ. અને પૂરીઓ વણતા હોઈએ ત્યારે ચીપકેલી રહે. અહીંયા 3 કપ જેટલો ઘઉંનો રોટલીનો લોટ ચાળીને લીધો છે. એમાં આ મસાલો એડ કરી લીધો. હવે 1 ટીસ્પૂન હળદર એડ કરીશું, 1/2 ટીસ્પૂન લાલ મરચું પાવડર, ટેસ્ટ અકોર્ડિંગ નમક એડ કરવાનું છે. અહીંયા 1 ટેબલસ્પૂન હું મીઠું લઈ રહી છું, 1/2 ટીસ્પૂન ધાણા જીરું, 1/2 ટીસ્પૂન મરી પાવડર. બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. પહેલાં ચપટી હિંગ નાખી દઈએ, એનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. સારી રીતે એકદમ મિક્સ કરી લીધું છે. જ્યારે આ મિક્સ થાય છે ત્યારે પણ એકદમ સરસ એની ખુશ્બુ આવી રહી છે મસાલાની. અને 7 ટેબલસ્પૂન જેટલું તેલનું મોણ એડ કરી મિક્સ કરી લેવાનું છે. જો મિક્સ કરતાં મોણ એકદમ બરાબર પડ્યું છે, મુઠ્ઠી વાળીએ તો સરસ રીતે મુઠ્ઠીનો શેપ આવે છે, એટલે મોણ પણ બરાબર છે. હવે થોડું થોડું પાણી એડ કરવાનું છે, લોટ બાંધવાનો છે. લોટ અહીંયા કઠણ બાંધીશું, બહુ ઢીલો નહીં બાંધવાનો, એટલે પાણી વધારે ના પડી જાય એનું ધ્યાન રાખવાનું છે. એકદમ કઠણ લોટ બંધાઈ ગયો છે, કારણ કે આ પૂરી આપણે ક્રિસ્પી બનાવી રહ્યા છીએ. જો આ રીતનો રહેશે. ઢાંકી અને 10 મિનિટ રેસ્ટ આપવાનો. 10 મિનિટ થઈ ગઈ છે. ફરી મસળી અને એના આ રીતે લોગ કરી લેવાનો છે. મીડિયમ સાઇઝના લુવા કરી લઈશું. તમારે નાની મોટી જેવી વણવી હોય એવી વણી શકો છો. એ પ્રમાણે લુવા પાડવા. આ રીતે બધા જ ગુંદલા પાડી લઈશું. બધા જ ગુંદલા તૈયાર થઈ ગયા છે. પાટલી ઉપર મૂકી અને વણી લઈશું. અહીંયા મારી પાસે આ રીતે કરકરિયું વેલણ છે. તમારી પાસે પ્લેન વેલણ હોય તો એનાથી પણ વણી શકાય છે. મૂકતા જઈએ અને સાઈડના ગુંદલા છે એ થાળીથી ઢાંકતું જવાનું, વણતું જવાનું, એટલે લોટ સુકાય નહીં. 4-5 ગુંદલા આ રીતે બહાર કાઢી અને વણતા જઈશું. અને પાતળી પૂરી વણવાની છે, એટલે પૂરી ફૂલે નહીં. અને નાઈફની મદદથી આ રીતે તમે હોલ પણ કરી શકો છો. છૂટા છૂટા આ રીતે હોલ કરી દેવાના, એટલે પૂરી ફૂલે નહીં. બધી જ પૂરીઓ સેમ રીતે વણાઈ ગઈ છે. અને પૂરીઓ સુકાય થોડી વાર પછી આપણે તળી લેવાની છે. સાઈડમાં તેલ ગરમ કરવા મૂકી દેવાનું છે. પૂરીઓને સુકાતા 1 કલાક જેટલો સમય થયો છે. અને હવે તળી લઈશું. બંને સાઈડ થોડી ક્રિસ્પી થાય એટલે કાઢી લેવાની છે. વધારે બ્રાઉન નહીં કરવાની. સુકાયેલી પૂરીઓને તળાતા વાર નથી લાગતી, બસ નાખી અને તરત કાઢવાની જ હોય છે. બંને સાઈડ પલટાવીને બધી જ પૂરીઓ તળાઈ ગઈ છે. એને તમે ચાય સાથે, કોફી સાથે, દૂધ સાથે, દહીં સાથે, અથાણા સાથે ખાઈ શકો છો. ફ્રેન્ડ્સ, રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. કમેન્ટ્સ કરીને જણાવો કે આ રેસીપી તમને કેવી લાગી.